પેગાસસ મુદ્દે હવે વિપક્ષ દ્વારા સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે ત્યારે વધુમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ આ મુદ્દે નિવેદન આપવામાં આવ્યું છે જેમાં શક્તિસિંહ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હું પણ ગુજરાતમાંથી આવું છું અને પહેલા ગુજરાતમાં પણ આવા જ કામ થતા હતા તો તેમના આ નિવેદનને લઈને મામલો વધુ ગરમાયો છે કોંગ્રેસ નેતા શક્તિસિંહ પીએમ મોદી અને ગૃહમંત્રી સામે સીધા આક્ષેપ કર્યા છે તો તેમણે જણાવ્યું કે કહ્યું કે આઈબીના આઈજીપીએ નાણાવટી કમિશનને એફિડેવિટ કર્યું હતું એ એફિડેવિટમાં પણ ફોન ટેપિંગનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તો જેથી આ સમગ્ર મામલે તેમણે વડાપ્રધાન મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને હિસ્ટ્રી સીટર ગણાવ્યા છે આજે દેશની સંસદમાં એક ગંભીર મામલાને કારણે કોંગ્રેસ પક્ષ અને અન્ય વિપક્ષી દળોએ નિયમ 267 નીચેની તમામ કાર્યવાહીઓ રદ કરીને મહત્વની ચર્ચા કરવા માટેની નોટિસ મારા સહિત અનેક સંસદ સભ્યશ્રીઓએ આપી હતી કારણ કે આંતરરાષ્ટ્રીય ફલક પર એક એવો મુદ્દો બહાર આવ્યો છે કે જેનાથી એ વાત સાબિત થઈ છે કે ભારતમાં રાહુલ ગાંધીજીથી માંડીને વિરોધ પક્ષના મોટા મોટા નેતાઓ પત્રકારો મીડિયા હાઉસીસના માલિકો અને ઉદ્યોગપતિઓ અધિકારીઓના ફોન એ ટેપ થતા હતા તો આ પ્રવૃત્તિ એ ઇઝરાયલનો સોફ્ટવેર એનએસઓ કંપનીએ પિગાસસે બનાવેલો છે અને એના મારફત થતો હતો એ દુનિયાના ફલક ઉપર આ વાત બહાર આવી છે ત્યારે અમે નિયમ 267 નીચે તમામ વિરોધ પક્ષો ચાહતા હતા કે આની ચર્ચા થાય સરકારે જો કંઈ ખોટું જ ન કર્યું હોય તો ચર્ચાથી શા માટે દૂર ભાગવું જોઈએ અને ચર્ચા આપવી જોઈએ પણ ચર્ચા ન અપાય અને પરિણામે હાઉસને અમારે અમારો અવાજ મોટો કરવાના કારણે સ્થંભિત કરવું પડ્યું હતું રોકી દેવામાં આવી હતી કામગીરી અમારી માંગ છે કે સરકાર 267 નીચે આની ચર્ચા આપે અને સુપ્રીમ કોર્ટ દ્વારા મોનિટર થતું એક જ્યુડિશિયલ ઇન્વેસ્ટિગેશન આ તમામ બાબતમાં થાય એ માટેની અમારી માગણી છે.